કુદરત માટે ખૂબ જ નામોથી ભર્યો આ વિડિયો જે છે તે સામે આવી રહ્યો છે કે ઉત્સવના નામે જે પ્રકારના જે વ્યસન કરી રહ્યા છે જાહેરની અંદર ગોલવાડ વિસ્તારની અંદર આ જે વિડિયો વાયરલ થયો છે એ ખરેખર ખૂબ જ નિંદનીય બાબત છે કારણ કે જ્યારે ગણપતિ ઉત્સવ જેવા ઉત્સવની અંદર લોકો માત્ર ઉજવણીના ભાગ સ્વરૂપે તેની સ્થાપના કરતા હોય છે અને આ જે રીતે જાહેરની અંદર જે કેફી દ્રવ્યો જે છે તે પીતા દેખાઈ રહ્યા છે હાથમાં દારૂની બોટલ લઈને જાહેર રસ્તા ઉપર સરેઆમ જે લોકો છે તે એકત્રિત થઈને જ્યારે દારૂ પીતા હોય તે ખરેખર ખૂબ જ દુઃખદ બાબત કહેવાય. આજે ગોલવાડ વિસ્તાર છે, ગોલવાડ વિસ્તાર દારૂના વેચાણ માટે ખૂબ જ કુખ્યાત છે અને શહેરમાં સૌથી વધારે દારૂ જે છે તે ગોલવાડ વિસ્તારમાં વેચાતો હોવાની વર્ષોથી પોલીસને પણ જાણ છે અને પોલીસ પણ આનાથી ખૂબ જ સારી રીતે માહિતગાર છે કે આ જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર મોટા પ્રમાણની અંદર દારૂનું વેચાણ જે થાય છે. પરંતુ મહત્વની બાબત એ છે કે પોલીસની નિષ્ક્રિયતાને કારણે અને ઉદાસીનતાને કારણે હજી પણ સુરત શહેરની અંદર જે બેફામ રીતે દારૂ વેચાય છે તેનો આ સર્વોત્તમ નમૂનો આપણે કહી શકીએ. કારણ કે જે રીતે લોકો નાચી રહ્યા છે અને દરેકના હાથમાં જે દારૂની બોટલો દેખાઈ રહી છે તે દારૂની બોટલો જોતા એક સભ્ય સમાજ માટે આ એક નામોશી ભર્યું કૃત્ય જે છે તે આ લોકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર જ્યારે દારૂબંધીની વાત હોય અને સુરતની અંદર સુરત પોલીસ શું કરી રહી છે તેના ઉપર એક મોટો પ્રશ્ન જે છે તે સર્જાય છે. કારણ કે જ્યારે જાહેર રસ્તા ઉપર આ પ્રકારના દારૂ પીવાના વિડીયો જ્યારે વાયરલ થાય છે ત્યારે સ્વાભાવિક છે કે મારામારીના દ્રશ્યો જે છે તે પણ સર્જાતા હોય છે. જે પ્રકારને આપણે કહી શકીએ કે આ દારૂ પીધા બાદ જે પ્રકારનો માહોલ બગડતો હોય છે, ઘણી વખત આ ઉગ્ર બોલચાલથી લઈને મારામારી સુધી અને હત્યા સુધીની ઘટનાઓ જે છે તે પણ સામે આવતી હોય છે. એટલે સ્વાભાવિક છે કે સુરત પોલીસે જ્યારે આ પ્રકારે દારૂબંધીની વાતો કરતા હોય ત્યારે જાહેરમાં જ્યારે આ પ્રકારના વિડીયો વાયરલ થતા હતા ત્યારે તે પોલીસનો સ્ટાફ જે છે તે શું કરતી હતી તે એક મોટો પ્રશ્ન છે. અને ગોલવાડ વિસ્તાર કે જેના માટે સૌથી વધારે કુખ્યાત છે કે જ્યાં દેશી દારૂથી લઈને ઇંગ્લિશ દારૂ ખૂબ જ મોટા પ્રમાણમાં વેચાય છે અને તેના ઉપર કેમ કાબુ મેળવાતો નથી તે મોટો પ્રશ્ન છે. નગરની અંદર સમગ્ર શહેરની અંદર એ પ્રકારની ચર્ચા થતી હોય છે કે પોલીસ જે છે તે મોસ્ટ મોટો હપ્તો લેતા હોય છે ગોલવાડ વિસ્તારમાંથી અને હપ્તો લેવાના કારણે બેરોકટોક રીતે જે દારૂ જે છે તે વેચાણ થતું હોય છે. આ વિડીયો જોતા હવે પોલીસ આ વસ્તુને નકારી શકે એમ નથી. કારણ કે સ્વાભાવિક છે કે દીપાલી જે પ્રકારે જાહેરમાં દારૂની બોટલો લઈને નાચતા હોય, આ પ્રકારના ફિલ્મી ગીતો ગાતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કે જે ગોલવાડ વિસ્તારમાંથી જ આવે છે અરવિંદ રાણા, જે સુરત પૂર્વ બેઠક જે છે ભારતીય જનતા પાર્ટીની તેના પરના તેઓ ધારાસભ્ય છે અને અરવિંદ રાણા પોતાના વિસ્તારમાં આ રીતે જ્યારે ગણપતિ ઉત્સવ ઉજવાતો હોય અને દારૂની બોટલો લઈને લોકો જાહેરમાં જ્યારે નાચતા હોય ત્યારે પોલીસ સામે કેમ ફરિયાદ નથી કરતા અને પોતાના વિસ્તારમાં જે પ્રકારે દારૂ વેચાઈ રહ્યો છે તેને કંટ્રોલમાં લાવવા માટે, તેને નિયંત્રણમાં લાવવા માટે કેમ પોલીસ સમક્ષ રજૂઆત નથી કરતા. દીપાલી આ તમામ પ્રશ્નો જે છે તે સ્વાભાવિક છે કે સર્જાઈ શકે છે અને જે રીતના દારૂ પીને બોટલો હાથમાં લઈને ફિલ્મી ગીતો ઉપર નાચે છે ત્યારે એક આસ્થા અને શ્રદ્ધાનો જે ઉત્સવ છે આ ઉત્સવ ઉપર એક મોટું લાંછન લાગી શકે છે અને એમાં સૌથી મોટી છબી જે છે તે સુરત પોલીસને ખડા રહે છે. અત્યારે જે કાર્યકારી પોલીસ કમિશનર જે છે તેમના ઉપર એક મોટી જવાબદારી છે કે સુરત શહેરની અંદર બેફામ પ્રમાણે જે દારૂનું વેચાણ થાય છે તે દારૂના વેચાણ ઉપર રોક લગાવવી ખૂબ જ જરૂરી છે. આજે જે પણ વ્યક્તિ આ દ્રશ્યો જોતા હોય છે તેણે શરમથી આંખો નીચે ઝૂકી જાય એ પ્રકારના દ્રશ્યો જે છે તે પણ ગુજરાતની અંદર કે જ્યાં મોટા પાયે સીએમ સુધી જે છે દારૂબંધી માટેની મોટી મોટી વાતો કરતા હોય, પોલીસ અધિકારીઓ ઘણી વખત ડ્રિલ કરતા હોય અને દારૂ ઝડપી પાડવાનું જે નોટંકી કરતા હોય છે એ પ્રકારના દ્રશ્યો ભૂતકાળમાં પણ જોવા મળ્યા છે. જ્યારે લઠ્ઠાકાંડ જેવી ઘટના બનતી હતી ત્યારે જ્યારે ઉચ્ચ અધિકારીઓ ગોલવાડ વિસ્તારની અંદર જ્યારે રેડ પાડવા જતા હતા ત્યારે તમને દીપાલી જાણીને આશ્ચર્ય થશે કે આ વિસ્તારમાંથી દારૂ નહોતું મળતું. એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય કારણ કે આખું શહેર અને નાનામાં નાનો વ્યક્તિ જાણે છે કે ગોલવાડમાં બેફામ અને બેરોકટોક રીતે દારૂનું વેચાણ થતું હોય છે અને તેવા સમયે જ્યારે પોલીસ પોતે આ વિસ્તારની અંદર જ્યારે રેડ પાડતી હોય છે ત્યારે જ્યારે એમના હાથમાં જો દારૂના વેચાણ કરતા વ્યક્તિઓ ન ઝડપાતા હોય કે દારૂનો મોટો જથ્થો ન ઝડપાતો હોય તો સ્વાભાવિક છે કે એ જેવો રેડ પાડતો હોય છે તે રેડ પાડવાની ઘટનાને પણ એકમાત્ર નોટંકી કહી શકાય એ પ્રકાર. જી દિવેન, અત્યારે આપને રોકવા માંગીએ છીએ. અત્યારે હાલ કોંગ્રેસ નેતા દિનેશ કાછડી આપણી સાથે જોડાયેલા છે. દિનેશભાઈ, જે તસવીર સામે આવી છે ભક્તિના નામે અહીં નશાનો કારોબાર ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. આરોપ છે કે ગોલવાડ વિસ્તાર કે જ્યાં
સુરતનો દરેક વ્યક્તિ જાણે છે કે અહીં દારૂ બેરોકટોકપણે વેચાય છે અને જેની તસવીરમાં જોઈ શકાય છે કે બિંદાસપણે બેરોકટોક દારૂ તેઓ પી રહ્યા છે એટલે કહી શકાય કે તેમનામાં પણ કાયદા કે વ્યવસ્થાનો કોઈ ડર નથી કાયદા સામે તેમનામાં કોઈ ભય નથી આ શું આપ કહેશો આ વિડીયોને લઈને 100% વાત આપની સાચી છે કાયદાનો ડર હવે કોઈને રહ્યો નથી સુરત શહેરમાં જે ગોલવાડ વિસ્તાર છે સૌથી વધારે દારૂનું વેચાણ ત્યાં જ થાય છે અને સૌથી મોટા હપ્તા દારૂમાં જો પોલીસને મળતા હોય તો ગોલવાડ વિસ્તારમાંથી મળે છે આજ દિવસ સુધી ગોલવાડમાં ક્યારેય રેડ પાડવામાં આવી નથી અને આ એક ખુલ્લેઆમ ગણેશ ભક્તિના નામે જે તહેવારમાં ખુલ્લેઆમ દારૂની જ રેલમ છેલ જે જાહેરમાં કરે છે અને જે વિડીયો બનાવ્યો છે ખરેખર સજાને પાત્ર છે સુરત શહેર પોલીસ કમિશનર જે એમની મર્યાદા પૂરી એમની ટર્મ્સ પૂરી થઈ ગઈ છે પણ જે તત્કાલીન પોલીસ કમિશનર અત્યારે હાલમાં છે એમને ખાસ આ વસ્તુ ધ્યાને લેવી જોઈએ અને કાયદો અને વ્યવસ્થા એમને જાળવવી જોઈએ અને સુરત શહેરમાં બીજી વખત આવી ઘટના ન બને જાહેરમાં દારૂની બોટલ લઈને કોઈ માણસ આ રીતે પીવે તો શું સાબિત કરવા માંગે છે આજે ગુજરાતમાં દારૂબંધી છે અને સૌથી વધારે દારૂ જો વેચાતો હોય તો ગુજરાતમાં વેચાય છે અને એમાં સૌથી વધારેમાં વધારે જો દારૂ વેચાતો હોય તો સુરત શહેરમાં વેચાય છે હું ખાતરી સાથે કહેવા માંગુ છું કે એક વખત પોલીસ કમિશનર જે અત્યારે હાલના છે એમણે તાત્કાલિક આની સામે એક્શન લેવી જોઈએ નહીં તો લોકોમાં જે છે ડરનો માહોલ ક્યારેય રહેવાનો નથી ખુલ્લેઆમ જાહેરમાં પાર્ટીઓ કરવાના છે આજે ડુમ્મસ રોડ ઉપર જાઓ ગોલવાડમાં જાઓ દરિયા કિનારે કોઈ બી જગ્યાએ જાઓ તો જાહેરમાં દારૂ પીવે છે આજે કોઈને ડર સુરતમાં રહ્યો નથી હું તો એમ કહું છું કાયદો કાનૂન છે ક્યાં આજે ગુજરાતમાં દારૂબંધી છે તો આ લાગે છે આ જોતા વિડીયો જોતા કે કોઈ જગ્યાએ દારૂબંધી હોય એવું લાગે છે તમને દિનેશભાઈ અત્યારે આપે જે પ્રકારે વાત કરી કે અહીં અહીં દારૂ વેચાય છે ચલો જે સ્થાનીય પોલીસ છે કે સ્થાનીય અધિકારીઓ છે તેઓ પોતાની ફરજ ચૂક્યા છે પરંતુ વિપક્ષે આ મામલે જો તેની જાણ છે તો શું ફરજ નિભાવી છે શું ક્યારે કોઈ વિરોધ કર્યો છે ક્યારે કોઈ રજૂઆત કરી છે મેં પોતે વિપક્ષ તરીકે અનેક વાર દારૂ ગાંજા જુગાર વિશે ફરિયાદ કરી છે મારા પોતાના વિસ્તારમાં રેલવે લાઇનને અડીને જે દારૂ ગાંજો જુગાર ચાલતો હતો અનેક વાર એની ફરિયાદ કરી છે મારી નાખવા સુધીની ધમકી આવી છે છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી આજે ઓરિસ્સાથી મને ધમકી મળે અહીંયાથી લોકલમાંથી મને ધમકી મળે છતાં પણ જો પોલીસ બેઠી રહેતી હોય જી દિનેશભાઈ આભાર મારી સાથે વાત